હેલો ફ્રેન્ડ્સ, હિંગલાજ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે ફક્ત 5 જ મિનિટમાં બની જતી કાચી કેરીની એકદમ ટેસ્ટી અને ખટ્ટી મીઠી એવી ચટણી બનાવીશું। તો એ માટે અહીં મેં એક તોતા કેરી લીધી છે અને એને આપણે આ રીતે બંને સાઈડથી થોડું કટ કરી લઈશું અને પછી પિલરની મદદથી એને છોલી લઈએ। કેરી હંમેશા એકદમ ફ્રેશ લેવાની અને કાચી હોય એવી જ લેવાની, જેથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તો આ રીતે આપણે કેરીને છોલી લીધી છે। હવે આપણે એના પીસ કરી લઈશું। કેરીમાંથી જે ગોટલીનો ભાગ આવે એને આપણે નથી લેવાનો। તો હવે આપણે કેરીના આ રીતે રફલી પીસ કરી લઈશું। તો અહીં મેં કેરીના પીસ કરી લીધા છે। હવે આપણે એક મિક્સર જાર લઈશું અને જે આ કેરીના કટકા કરીને રાખ્યા છે તે મિક્સર જારમાં ઉમેરી દઈએ। હવે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું, 1/4 ચમચી હિંગ એડ કરી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને અહીં હું 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરું છું, જેનાથી ચટણીનો કલર એકદમ સરસ આવશે અને તમારે જે પ્રમાણે તીખાશ જોઈતી હોય એ પ્રમાણે મરચું એડ કરવું। હવે આ બધું જ પીસી લઉં છું। આપણે આમાં પાણી એડ નથી કરવાનું। તો અહીં પાણી એડ કર્યા વગર જ મેં પીસી લીધું છે। હવે એમાં અડધો કપ સમારીને ગોળ લીધો છે તે એડ કરી દઈએ। ગોળને આપણે સમારીને લઈશું, જેથી મિક્સરમાં જલ્દી પીસાઈ જાય અને કેરી સાથે સરસ મિક્સ થઈ જાય। હવે ફરીથી આપણે પાણી એડ કર્યા વગર જ પીસી લઈશું। તો તમે જોઈ શકો છો આપણી ચટણી પીસાઈને સરસ તૈયાર થઈ ગઈ છે અને ગોળ એડ કરવાથી ચટણી ઢીલી પણ બની છે। આમાં આપણે પાણી બિલકુલ એડ નથી કર્યું। તો હવે આપણે આ ચટણીને એક બાઉલમાં લઈ લઈશું। તો આપણે આ ખાટી મીઠી ચટણીને તમે મસાલા પૂરી સાથે, થેપલા સાથે, મુઠિયા સાથે ખાઈ શકો છો અને આ ચટણીને તમે અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો। તો ફટાફટ 5 જ મિનિટમાં બની જતી આ ચટણી તમે એકવાર જરૂરથી બનાવજો અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।